વધુ મનોરંજન મેળવવા માટે અને નવા નવા હટકે વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ ચોક્કસ ઓફિશિયલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. કેન્સર એક એવું બિહામણું નામ છે ને કે એમ જ થાય કે એના પછી વ્યક્તિનું જીવન લાંબો સમય નહીં હોય, દિવસોમાં ગણાશે. પણ અમે એચસીજીની સારવાર પછી, કેન્સર પછી અમે આવી રીતે ઊભા થયા છીએ અને સમાજને અમે એ મેસેજ આપવા માંગીએ છીએ કે કેન્સરથી બીવાની જરૂર નથી, આપણે કેન્સરને પણ પાર કરી શકીએ છીએ. માત્ર રિક્વાયરમેન્ટ છે એ રેગ્યુલર ચેકઅપ, સાચા રસ્તે ટ્રીટમેન્ટ અને ફોલોઅપ. રેમ્પ વોક માટેનો અનુભવ તો સરસ રહ્યો, શીખવા બી બહુ સરસ મળ્યું અને કોન્ફિડન્ટલી ગ્રેસફુલ કેવી રીતે દેખાય એ અમને શીખવાડવામાં આવ્યું. એટલે અમને લોકોને આજે ખૂબ આનંદ છે કે અમે સમાજમાં કશુંક કરવા જઈ રહ્યા છે કે જે લોકો ડરે છે આનાથી એને રેગ્યુલર ચેકઅપ ફોલોઅપ કરવું ખૂબ જરૂરી છે. उसके बारे में ये कहेंगे कि HCG में ट्रीटमेंट कराया, उससे हम ठीक तो हुए लेकिन हमको डॉक्टरों का इतना सपोर्ट रहा कि आज हम ये रैंप वॉक कर रहे हैं और दुनिया को ये दिखाना चाहते हैं कि इस रोग के दौरान आप नॉर्मल ज़िंदगी जी सकते हो. રેમ્પ વોક રાખવામાં આવે છે પણ કેન્સરના જેટલા ગ્રસ્તો હતા કે જે રોગી હતા એમને લઈને અત્યારે એમને જે સારું છે એ લોકોને લઈને આમાંથી ઘણા બધાની સર્જરી 5-10-15 વર્ષ પહેલાં કરવામાં આવી હતી એટલે હાલમાં એ લોકોને રોગી તરીકે વર્ણન કરવું સહી નથી. એ લોકો કદાચ કેન્સર ઉપરથી વિજેતા કે વિનર્સ તરીકે અમે એમને વધારે જોઈએ છીએ અને ઘણા બધાને તો આ રોગ કાયમ માટે મટી ગયો છે. એ લોકો આજે સ્ત્રી માટે એનું સૌંદર્ય અને એ બધું ખૂબ જ અગત્યનું છે એટલે એક ફેશન શો એમના એક બ્યુટીનો અને એમના કોન્ફિડન્સનો એક્સપ્રેશન છે. સમાજને જ મેસેજ સંદેશ આપવો છે કે બ્રેસ્ટ કેન્સરનું નિદાન જો વહેલું થાય તો એની સારવાર સરસ રીતે થઈ શકે, એમાંથી બ્રેસ્ટ પણ બચી શકે અને કીમોથેરાપી વગેરે લેવા છતાં પણ એ લોકોના વાળ પાછા આવી જતા હોય છે અને ખૂબ જ નોર્મલ જિંદગી એ લોકો જે પહેલાં નિદાન પહેલાં કરતા હતા એ પછી પણ સારી રીતે જીવી શકે છે.